આ લેક્ચર છે આપણો રીઝનિંગનો. રીઝનિંગમાં આપણે હમણાંથી લેક્ચર ઓછા લેવાના છે બધા, કેમ કે ટાઈમ નથી હોતો. આ 10-12 કોલેજ આ બધું આવે ને એટલે એના આઈએમપી ને વિડીયો બનાવીને મૂકવા પડે, એટલે આપણે આ રીઝનિંગનો બહુ મેળ નથી પડતો. તો આમાં રીઝનિંગમાં આપણે એક વસ્તુ જોઈશું કે આપણે હમણાં સીઆરપીએફની એક્ઝામ દીધી, એમાં મોસ્ટ ઓફ જાણું હતું, એના વિશે આપણે અમુક ચર્ચા કરશું. કે એમાં હતું એબીસીડી વાળું, જેને કોડિંગ ડીકોડિંગ પણ આપણે કહી શકાય, કે કોડિંગ કેવી રીતે કરવાનું, કેવી રીતે જવાબ આવડું. હવે એબીસીડી વિશે તમને આપેલું હોય કે ક્યાં આગળ કયું અક્ષર શું લખવું, બરાબર. એના માટે ખાસ તમારે કોઈ પણ એબીસીડી વાળા પ્રશ્ન આવે એટલે પહેલા તમારે એબીસીડી લખવી ફરજિયાત બને છે. તો આપણે જો અહીં સાઈડમાં એક એબીસીડી પહેલા લખશું અહીં આગળ, બરાબર. એ બી સી ડી ઈ એફ. જો હવે ખાસ એબીસીડીમાં તમારે 8 અક્ષરની જ લાઈન કરવાની, બરાબર. આ 6 થયા, ઈ એફ જી અને એચ. ઓકે, 8 અક્ષર. પછી એક લાઈન છોડી નાખો, ઈ, બરાબર, જી એચ, આઈ જે કે એલ એમ એન ઓ પી, બરોબર, ક્યુ આર એસ ટી યુ વી ડબલ્યુ એક્સ અને છેલ્લે વાય ઝેડ, બરાબર. જો બરાબર, હવે આને આપણે ખાસ નંબર આપી દેવાના, બરાબર. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 અને આ 25 26. ઓકે, બસતા તમારે ફરજિયાત રફ પેજ હોય ને એમાં લખી નાખવાનું, બરાબર. હવે તમને ખાલી એક પ્રશ્ન આમ પૂછે, બરાબર, કે જવાબ લખો. હવે તમને કીધું, બરાબર, અહીં લખ્યું એ ઈ આઈ ને સંગત જોડ મેળવો. આને સંગત જોડ મેળવવાની, એ ઈ આઈ ને. હવે તમે એ ઈ આઈ જુઓ કેવી રીતે લખ્યું છે આને, બરોબર. એ ઈ આઈ, આ એ ઈ અને આઈ અને રાઉન્ડ કર્યા આપણે જુઓ. એ પછી 1 2 3 અક્ષર મૂક્યા છે, પછી ઈ પછી 1 2 3 અક્ષર મૂક્યા, 3 અક્ષર મૂકીને આને લખ્યું છે એ ઈ આઈ, બરાબર. તો હવે એની રીતે આપણને વિકલ્પો આપેલા હોય, એમ આપેલા આવજો. ધારો કે આપેલો બી સી એ, બી આપેલો છે, એફ જે એલ અને સી આપેલો છે. આપણે સી માં શું લખવું, આપણે ક્યુ યુ અને વાય, બરાબર. હવે આમાં આપણે જોડ શોધવાની છે, તો આપણે એક એક અક્ષરનું ચેક કરવું પડે. જો બી સી એ, ચલો આ બી, 3 અક્ષર મૂકીને સી, 3 અક્ષર મૂકીએ તો ઈ આવે, બરાબર. તો આ ખોટું, 3 અક્ષર મૂકવાનું એટલે આ જવાબ આવે જ નહીં. એફ જે, લા એફ, પછી 1 2 3 અક્ષર મૂકીને જે લખ્યું છે, બરોબર. હવે જે પછી પાછા 3 અક્ષર મૂકવાના, જે પછી કે એલ એમ, તો એન આવવું જોઈએ. 3 અક્ષર મૂકેલા નથી, મૂકેલા, અને 3 અક્ષર મૂક્યા છે. જો તમને તાર નો સમજાડું આમાં સમજાવી દઉં. ક્યુ યુ વાય, બરાબર. આ ક્યુ 1 2 3, પછી યુ આવ્યો, યુ છે પછી પાછા 3 મૂકો, 1 2 3, વાય છે તો વાય. વિશાળને કેવી રીતે લીધું એ સમજાણું. પહેલા અક્ષરથી ખાલી શરૂ કરી નાખો, વચ્ચે 3 3 મૂકતા જાઓ. આ એ 1 2 3 ઈ, 1 2 3 આઈ છે, ઈ આઈ, તો આ ક્યુ છે, બરાબર. આ ક્યુ 1 2 3 યુ, 1 2 3 વાય, વચ્ચે 3 3 અક્ષરનો ગેપ મૂક્યો છે, એટલે આનો જવાબ શું આવે, યુ યુ વાય, બરાબર ને. પછી અમુક અક્ષર તમને આપેલા હોય કે એ સી ઈ ને, બરાબર. આમ આપેલું તમને એ સી ઈ ને, એ સી અને ઈ, એસીઈ. હવે આપણા પ્રશ્ન બનાવીએ, બરાબર. આમાં શું છે, જો એસીઈ ને બીજી ભાષામાં ડી એફ એચ લખી શકાય તો
LMN ને શું લખાય અથવા કેવી રીતે લખાય, બરાબર ને? આપણે જોવું પડે ACE, બરાબર. તો એની જગ્યાએ એને શું લખવું? ડી લખો. તો જુઓ, આ A પછી આ ડી, જો વચ્ચે બે અક્ષર મૂક્યા છે એને, બરાબર. પછી C, તો આ C વચ્ચે બે અક્ષર મૂકો DE, તો F આવે, તો એને F લખ્યો છે, બરોબર. C ની જગ્યાએ F. હવે E, તો આ E એક બે મૂકીને H આવે છે, તો મીન્સ એને શું લખો? બે અક્ષર મૂકીને ત્રીજો અક્ષર લખો. ત્રીજો A છે તો એને પછી ત્રીજો D, C માટે ત્રીજો અક્ષર F અને E માટે ત્રીજો અક્ષર IH, બરાબર ને? મીન્સ એને શું લખ્યું સમજાણું તમને? વચ્ચે આગળના બે અક્ષર મૂકીને ત્રીજો અક્ષર લખો. એની જગ્યાએ એને કયો લખો? બે અક્ષર મૂકીને D લખો. C ની જગ્યાએ એને DE બે અક્ષર મૂકીને F લખો. E ની જગ્યાએ FG બે અક્ષર મૂકીને H લખો લાઈનમાં. તો આપણે LMN બે અક્ષર મૂકવાને, ચલો L પછી બે અક્ષર મૂકો MN, શું આવશે? O. M પછી બે અક્ષર મૂકો NO, તો શું આવશે? P. હવે N પછી બે અક્ષર મૂકો N પછી બે એટલે OP. N પછીના બે અક્ષર કયા આવશે? OP. OP મૂકી દો. પછી કયો આવશે? Q. સમજાણું આ કેવી રીતે છે ને? બે બે અક્ષર મૂક્યા. L પછી બે અક્ષર મૂકી દો. કયા કયા? MN. આ એક બે વયું ગયું, જે આવે લખો O. P છે તો આ રહ્યો P. પછી કેટલા અક્ષર મૂકવાના? ના, P નથી, M છે, બરાબર ને? આ તો જવાબ છે M. આ M 13 નંબર. હવે M પછી બે અક્ષર મૂકી દો, એક બે જતા રહ્યા, તો શું આવશે? P આવશે ને? P. હવે N ગોતવા N, એને પછી બે અક્ષર મૂકવાના, એક બે મૂક્યા, શું આવશે? Q, બરાબર ને? હવે આ કોડિંગ ડીકોડિંગ ABCD મુજબ આમ છે. આમ તમને જોડકા આપેલા હોય અમુક અમુક ડાયરેક્ટ, બરાબર ને? આમાં તમને આ AEI વાળું ડાયરેક્ટ આમાં પ્રશ્ન પૂછે. AEI જેમ કરીને લખેલું હોય QUY, બરાબર. સે આમ કરી નાખે, 4 જેમ કરી નાખે, બરોબર ને? આ પેલો તમને આપેલો જવાબ, બરાબર. AEI થઈ ગયું. અને હવે અહીંયા આગળ તમને પૂછે, જોડકું પૂછે તમને, JNR પછી જેમ, મતલબ તમારે જોવાનું આમાં 3 અક્ષર મૂકીને આ જવાબ આવ્યો હતો ને, એવી રીતે JNR છે તો અહીંયા આગળ એવી રીતે 3 અક્ષર મૂકીને જવાબ લખવાનો તમારે. પછી આ બીજું સ્ટેપ શું આવે ખબર? કે તમને જવાબ ન મળે ને સરખો, તો જો A કેટલામો અક્ષર છે? પહેલો અક્ષર છે. અને અહીંયા આગળ ડાયરેક્ટ Q લીધો એટલે 17મો અક્ષર, બરાબર ને? એટલે એને 17મો અક્ષર લીધો છે. તો અહીં જે છે તો જેથી 17મો અક્ષર ગણો, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 ને 17. તો આની શરૂઆત ક્યાંથી જાય? Z થી શરૂઆત થાય. આમાં એક સાથે ડબલ હોય, ખાસ જોજો. આમાં શું હોય? એક સાથે ડબલ નોલેજ પૂછવું. આ તો ખાલી તમારે 3 અક્ષર જ મૂકવાના હતા, પણ આમાં જો AEI આમાં 3 અક્ષર, આમાં 3 અક્ષર, પણ આ A થી ચાલુ થતું હતું, બરોબર. તો આ Q થી ચાલુ થયું, તો Q થી ચાલુ થયું એટલે Q કેટલામો? 17મો અક્ષર, એટલે 17મા અક્ષરથી ચાલુ થયું, બરાબર ને? A થી 17મો અક્ષર થાય ને, એ તો પહેલા જ નંબરનો છે તો ડાયરેક્ટ 17મો અક્ષર છે ને ગયું. 17મા અક્ષરથી ચાલુ થયું, તો જેથી આપણે સામે જે જવાબ આવે એ 17મા અક્ષરથી ચાલુ થવો જોઈએ ને. તો આપણે જેથી 17મો અક્ષર ગણો ને, કયો આવ્યો? જેથી ગણો 1 2 3 કેટલા કયો આવ્યો? Z 17મો અક્ષર આવ્યો. Z થી ચાલુ થાય જવાબ, બરાબર. તો આ Z. હવે પાછળ 3 અક્ષર છોડો, પાછું ના ચલાય, આગળ જ ચાલે. 26 પતી ગયા તો ઉપર જો 3 અક્ષર મૂકી દો, ABC મૂકી દો, શું આવ્યો? D. પાછા 3 અક્ષર મૂકી દો, EFG, શું આવ્યો? H, બરાબર. આ સમજાણું? આ ડબલ નોલેજ માંગી લીધું તમારી જોડે. આવું પૂછે ને આમાં આવી રીતે હોય, અને આ એકદમ સિમ્પલ હતું, આ પણ એમ હતું, બરાબર. ખાસ આજે જો આ કોડિંગ ડીકોડિંગ આપણે આવી રીતે આવશે. બીજું આપણે ધીમે ધીમે બધા વિડીયો મૂકતા રહીશું. અત્યારે પરીક્ષાઓ ચાલુ હોય એટલે આના બધા બહુ વિડીયો આપણે આવે છે. બાકી ધીમે ધીમે આપણે બધું આમાં કમ્પ્લીટ જે આવતું હોય એને લઈ લઈશું, બરાબર. AEI, બરાબર. કાંઈ એ નતો દેખાતો, અહીં લખેલું છે આપણે, બરાબર. આપણે તમને કોઈ કન્ફ્યુઝન હોય તો આપણો કોન્ટેક્ટ નંબર ને બધું ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, જોઈ લેવાનું. ગ્રુપમાં જોડાવાની લિંક છે, એમાં પણ જોડાઈ જવાનું, જેથી બધા વિડીયોની બધું મળી જાય. ખાલી યાદ નહીં, ભરતીના બધા વિડીયો મળશે. અને ખાસ આપણે સ્પેશિયલ કોર્સ પણ આવે છે. તમારે ઓનલાઈન જે 12 ફોર્મ ભરો છો તમે પૈસા આપીને, એની જગ્યાએ તમને ઘરે બેઠા ફોર્મ ભરવા શીખવાનો પણ સ્પેશિયલ કોર્સ અમે કરાવીએ છીએ, જેની ફી માત્ર 500 રૂપિયા છે. અને 500 રૂપિયા તમારે કોર્સમાં તે તમને 500 રૂપિયા પાછા મળી જાય એવો કોર્સ છે, બરાબર.
કેવી રીતે એની ડિટેલ્સ મેળવવા આપણે ડિસ્ક્રિપ્શનમાં નંબર છે, એ નંબરમાં વોટ્સએપ કરવું, બરાબર, અને ગ્રુપમાં જોડાઈ જવું. વિડીયો ગમતો જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને શેર એટલો કરો કે જેથી આપણે ચેનલ સરખી ચાલે, કેમ કે ચેનલ માટે આ ખૂબ જરૂરી છે ચાલુ રાખવા માટે. તો જઈને ગમતો શેર કરજો, લાઈક કરજો.